હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 3 જૂનના તમામ અગત્યના કરંટ અફેર. શરૂ કરીએ આજનો વિડીયો શરૂ કરતા પહેલા એક પ્રશ્ન તમારા માટે છે. લાસ્ટ વિડીયોમાંથી આ ક્વેશ્ચન હોય છે, તો પ્રશ્ન તમારા માટે આજે એવો છે કે હાલમાં જ કઈ અંતરિક્ષ એજન્સીના વૈજ્ઞાનિકોએ સિમ્યુલેટેડ લુનાર સોઇલ એમાંથી ઓક્સિજન બહાર કાઢ્યો છે? એ ઓપ્શન આપેલા છે તમને. પ્રશ્નનો જવાબ લખવાનો છે કોમેન્ટની અંદર. સાથે સાથે જેટલું પણ આ ટોપિકમાંથી યાદ આવે એટલું મૌખિક રીતે લખવાનો એક પ્રયાસ કરવાનો છે તમારે કોમેન્ટ બોક્સની અંદર. આમાં કઈ ટેકનોલોજીની મદદથી આ ઓક્સિજન બહાર કાઢ્યો છે એ પણ મેં તમને ત્યારે કીધું હતું. તો જેટલું પણ યાદ આવે એટલું લખવાનો પ્રયાસ કરજો. શરૂ કરીએ હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ વિશ્વ બેંક દ્વારા કયા દેશ માટે કન્ટ્રી પાર્ટનરશિપ ફ્રેમવર્ક હેઠળ છે, રાજ્ય નહીં, અહીંયા કયા દેશ માટે એવો ઉલ્લેખ કરવો પડશે આપણે. તો કન્ટ્રી પાર્ટનરશિપ ફ્રેમવર્ક હેઠળ છે 1.25 બિલિયન ડોલરની રકમ છે કયા દેશને વર્લ્ડ બેંકે આપી છે? તો વર્લ્ડ બેંકે જે દેશને આ રકમ આપી છે એનું નામ છે બાંગ્લાદેશ. બાંગ્લાદેશ માટે આ રકમ છે વર્લ્ડ બેંકે મંજૂર કરી છે, તો આન્સર આવશે બાંગ્લાદેશ. હાલમાં જ વર્લ્ડ બેંક છે ઓકે એને કન્ટ્રી પાર્ટનરશિપ ફ્રેમવર્ક હેઠળ છે બાંગ્લાદેશ માટે 1.25 બિલિયન ડોલર છે આ રકમ બાંગ્લાદેશ માટે મંજૂર કરી છે. વર્લ્ડ બેંકના અત્યારે જે ચીફ ઇકોનોમિસ્ટ છે એ એક ભારતીય વ્યક્તિ છે. એ અત્યારે કોણ છે? ઇન્દ્રમિત ગિલ. આ નામ યાદ રાખજો, આમાંથી પ્રશ્ન પૂછાશે. ઓકે, તો વર્લ્ડ બેંકના ચીફ ઇકોનોમિસ્ટ એક ભારતીય છે, પણ એ પહેલા ભારતીય નથી, એ બીજા ભારતીય છે. પહેલા કોણ હતા? પહેલા હતા કૌશિક બસુ. કૌશિક બસુ કરીને જે વ્યક્તિ હતા એ સૌથી પહેલા ભારતીય વ્યક્તિ છે કે જે વિશ્વ બેંકના ચીફ ઇકોનોમિસ્ટ બન્યા હતા. ઓકે, બાકી વર્લ્ડ બેંકે ભારતના કુલ 4 રાજ્ય માટે એક રકમ મંજૂર કરી છે. કઈ છે, શેના માટે છે? તો પહેલા તો રાજ્યનું નામ યાદ રાખી લો. રાજસ્થાન છે, ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ અને હિમાચલ પ્રદેશ. રાજસ્થાન, પછી ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ અને હિમાચલ પ્રદેશ. આ 4 રાજ્ય માટે છે 781 કિલોમીટરનો આખો એક ગ્રીન કોરિડોર પ્રોગ્રામ છે. એના માટે કુલ 500 મિલિયન ડોલરની રકમ છે વર્લ્ડ બેંકે ભારત માટે મંજૂર કરી છે. વર્લ્ડ બેંકના અધ્યક્ષ બદલાઈ ગયા છે. પહેલા ડેવિડ મલ્પસ હતા, હવે ધ્યાન રાખજો, હવે ડેવિડ મલ્પસ નથી. હવે કોણ છે? હવે અત્યારે છે અજય બાંગા. અજય બાંગા કરીને જે વ્યક્તિ છે અત્યારે વર્લ્ડ બેંકના અધ્યક્ષ છે. આઈએનએસ ઇમ્ફાલ એના સૌ પ્રથમ સી ટ્રાયલ અથવા તો દરિયાઈ પરીક્ષણ છે શરૂ થઈ ગયા છે. તો આ આઈએનએસ ઇમ્ફાલ છે એનું નિર્માણ કયા પ્રોજેક્ટ અંતર્ગત કરવામાં આવેલું છે? પરીક્ષામાં જીપીએસસીમાં આવા પ્રશ્ન ખાસ પૂછાય છે. જીપીએસસી માટે આવા પ્રશ્ન તમારે ખાસ તૈયાર કરવા પડશે. જે ડિફેન્સ ક્ષેત્રના કરંટ અફેર હોય છે એ બધા આવા જ હોય છે. તો આવા બધા પ્રોજેક્ટ પણ તમારે યાદ રાખવા પડશે. એની અંદર કયા કયા જહાજો છે એ બધું પણ તમારે યાદ રાખવું પડશે. તો થોડાક પાસ્ટ પેપર જીપીએસસી ના સ્ટડી કરશો એટલે તમને ખબર પડશે કે આવા ક્વેશ્ચન જીપીએસસી માં પૂછાય છે. તો હાલમાં જ આઈએનએસ ઇમ્ફાલ છે એના સમુદ્રી પરીક્ષણ શરૂ થઈ ચૂક્યા છે અને પ્રોજેક્ટ 15B હેઠળ તૈયાર કરવામાં આવેલું છે. તો આન્સર આવશે પ્રોજેક્ટ 15B. તો હાલમાં જ આઈએનએસ ઇમ્ફાલ છે એના સી ટ્રાયલ શરૂ થઈ ગયા. પ્રોજેક્ટ 15B હેઠળ આનું નિર્માણ થયેલું છે. હવે પ્રોજેક્ટ 15B હેઠળ કુલ કેટલા આવા જહાજો બનવાના છે? તો પ્રોજેક્ટ 15B હેઠળ કુલ આવા 4 જહાજ બનશે. ઓકે, સૌથી પહેલું જે હતું એ હતું વિશાખાપટ્ટનમ. આઈએનએસ વિશાખાપટ્ટનમ સૌથી પહેલું હતું. બીજું હતું આઈએનએસ મોર્મુગાવ. ત્રીજું છે આઈએનએસ ઇમ્ફાલ. ચોથું છે સુરત. તો આ બધા જે જહાજ છે એને સિટીના નામ ઉપરથી નામ આપ્યા છે. કુલ 4 જહાજ બનવાના છે. 4 સિટીના નામ ઉપરથી નામ આપ્યા છે. વિશાખાપટ્ટનમ આંધ્રપ્રદેશમાં આવ્યું છે. મોર્મુગાવ ક્યાં આવ્યું? મોર્મુગાવ આવ્યું ગોવામાં. ઇમ્ફાલ છે એ બધાને ખબર છે અને સુરત પણ ખબર છે, ગુજરાતમાં છે. બાકી એક આવો જ પ્રોજેક્ટ છે પ્રોજેક્ટ 17A. એની પણ થોડી ચર્ચા કરી લઈએ, ઓપ્શનમાં હતો એટલે. તો પરીક્ષામાં અહીંથી પણ કદાચ પ્રશ્ન આવી જાય. આના હેઠળ કુલ 7 જહાજ બનશે. 7 માંથી છે 4 માઝાગોન ડોક શિપ બિલ્ડર લિમિટેડ બનાવવાનું છે. ઓકે, અને બાકીના 3 જહાજ છે એ ગાર્ડન રીચ શિપ બિલ્ડર એન્જિનિયર લિમિટેડ બનાવવાનું છે. હમણાં આની પહેલા પ્રોજેક્ટ 15B ની વાત કરી હતી. તો પ્રોજેક્ટ 15B ની હેઠળ જેટલા જહાજ બનવાના છે, કુલ 4 જહાજ બનવાના છે. એ 4 માઝાગોન ડોક શિપ બિલ્ડર લિમિટેડ બનાવવાનું છે. બરાબર, આમાં 4 માઝાગોન ડોક શિપ બિલ્ડર બનાવશે અને બાકીના જે 3 છે ઓકે એ ગાર્ડન રીચ શિપ બિલ્ડર એન્જિનિયર લિમિટેડ બનાવશે. તો આ પ્રોજેક્ટ 17A હેઠળ સૌથી પહેલું જે જહાજ બન્યું એ છે નીલગિરી. આઈએનએસ નીલગિરી પણ આપી શકે, આગળ આઈએનએસ લગાડી શકે છે તમને પરીક્ષાની અંદર. તો નીલગિરી સૌથી પહેલું જહાજ હતું, 2019માં લોન્ચ થયું. બીજું ઉદયગીરી બન્યું, એ 22માં મે 2022માં લોન્ચ થયું હતું. ઓકે, અને એવું કહે છે કે 2024 સુધીમાં કમિશન પણ થઈ જશે. તો આ બધા અગત્યના જહાજો છે, એમાંથી પણ પ્રશ્ન તમારી પરીક્ષામાં આવી શકે છે. તો 7 જહાજના હું અહીંયા તમને નામ કહી દઉં છું. અત્યારે એકાદ બે બનીને તૈયાર થઈ ચૂક્યા છે.
જેમ કે નીલગિરી બન્યું, ઉદયગીરી બન્યું, ઓકે, હિમગીરી પણ લગભગ બનીને તૈયાર થઈ ચુક્યું છે. તો આઈએનએસ નીલગિરી, હિમગીરી, ઉદયગીરી, તારાગીરી, દુનાગીરી, વિંધ્યાગીરી અને મહેન્દ્રગીરી, આ બધા જે જહાજો છે ને નામ શેના ઉપરથી આપે છે? તો પર્વત શૃંખલાઓ છે આપણી, એના નામ ઉપરથી આને નામ આપેલા છે. ક્લિયર? ચલો આગળ જશું. હવે હાલમાં જ અંતરિક્ષમાં સુલતાન અલ નૈયાદી હાલમાં જ સુલતાન અલ નૈયાદી કયા દેશના સૌપ્રથમ અંતરિક્ષમાં સ્પેસ વોક કરનાર વ્યક્તિ બન્યા છે? પેલા અંતરિક્ષમાં થોડુંક ભૂલથી આવી ગયું છે, તો હાલ પ્રશ્ન આવી રીતે વાંચશું આપણે કે હાલમાં જ સુલતાન અલ નૈયાદી કયા દેશના સૌપ્રથમ અંતરિક્ષમાં સ્પેસ વોક કરનાર વ્યક્તિ બનેલા છે? ક્લિયર? તો સુલતાન અલ નૈયાદી છે એ સાઉદી અરબ સંયુક્ત અરબ અમીરાતના વ્યક્તિ છે કે જે સ્પેસ વોક કરનાર સૌથી પહેલા વ્યક્તિ બન્યા છે સંયુક્ત અરબ અમીરાતના. હાલમાં જ સુલતાન અલ નૈયાદી છે અંતરિક્ષમાં સ્પેસ વોક કરનાર સંયુક્ત અરબ અમીરાતના સૌથી પહેલા વ્યક્તિ બન્યા છે. સંયુક્ત અરબ અમીરાત એટલે કે યુએઈ છે, એના તરફથી અંતરિક્ષમાં જનાર સૌથી પહેલા વ્યક્તિ પૂછે, ઓકે, તો હઝલ અલ મંસૂરી છે એ સૌથી પહેલા યુએના એસ્ટ્રોનોટ હતા જે અંતરિક્ષમાં ગયેલા હતા. અને ત્યારબાદ છે સુલતાન અલ નૈયાદી બીજા બન્યા, પણ સ્પેસ વોક કરનાર સૌથી પહેલા છે. સમજાય છે? બાકી યુએઈ નું ચંદ્ર ઉપરનું એક મિશન છે, બરાબર, રોવર વાળું મિશન છે. તો આ રોવરના નામ આપ્યું છે રશીદ. ઓકે, ચંદ્ર ઉપરના મિશનનું નામ જે છે, જે રોવર મોકલવાનું છે, રોવરનું નામ શું છે? રશીદ. યુએઈ કરેલું છે. અંતરિક્ષમાં જનાર સૌથી પહેલી અરબી મહિલા પૂછે તો એ કોણ છે? રયાના બરનાવી, હમણાં જ બન્યા છે. અહીંથી પણ પ્રશ્ન પૂછી શકે છે. સાઉદી અરબના છે. હાલમાં જ ભારત શ્રીલંકા મૈત્રી સભાગારનું નિર્માણ એના માટે નીચેનામાંથી કોણે આધારશિલા રાખી છે? તો ભારત શ્રીલંકા મૈત્રી સભાગાર બનવાનું છે અને આ શ્રીલંકામાં બનશે. તો આના માટે જે આધારશિલા રાખી છે કોણે રાખી છે? આ આધારશિલા રાખી છે આપણા ભારતીય વાયુસેનાના વડા વિવેકરામ ચૌધરી. તો આપણા એર ચીફ માર્શલ છે જેમણે આ ભારત શ્રીલંકા મૈત્રી સભાગાર છે જેનું નિર્માણ શ્રીલંકાની અંદર ત્રિંકોમાલીમાં નિર્માણ થવાનું છે. તો ત્યાં વિવેકરામ ચૌધરી આપણા એર ચીફ માર્શલે આધારશિલા રાખી છે. 25 કરોડનું ભારત અનુદાન આપશે. બાકી ભારત શ્રીલંકા વચ્ચે એક યુદ્ધાભ્યાસ થાય છે, સ્લિનેક્સ 10મું સંસ્કરણ હતું, કોલંબોમાં યુદ્ધાભ્યાસ થયો. ઓકે, અને બસ એટલું યાદ રાખીશું. બાકી બે જહાજો આમાં ગયા હતા, આઈએનએસ કિલ્ટન અને આઈએનએસ સાવિત્રી. આ બે જહાજો શ્રીલંકામાં અભ્યાસ માટે ગયા હતા. ઉભોલી ઉત્સવ છે આ કયા દેશમાં ઉજવાય છે? ઉભોલી ઉત્સવ આ નેપાળમાં ઉજવાય છે. તો આન્સર આવશે નેપાળ. તો નેપાળનો પ્રસિદ્ધ તહેવાર છે ઉભોલી ઉત્સવ. કયું સમુદાય ઉજવે છે? તો કિરાંટ નામનું સમુદાય છે નેપાળમાં વસવાટ કરે છે. આ સમુદાયના લોકો આ તહેવાર ઉજવે છે. વૈશાખ પૂર્ણિમાના દિવસે ઉજવાય છે. ઓકે, વૈશાખ પૂર્ણિમા આપણે બુદ્ધ પૂર્ણિમા તરીકે પણ ઓળખીએ છીએ. અને ત્યાં વડાપ્રધાન કોણ છે ત્યારે? પુષ્પકુમાર દહલ પ્રચંડ. પુષ્પકુમાર દહલ પ્રચંડ તરીકે પણ ઓળખાય છે. તો એમ એ નેપાળના પ્રધાનમંત્રી છે. નેપાળમાં માયાદેવીનું મંદિર પણ આવેલું છે. તો લુંબિની ખાતે આનું નિર્માણ કાર્ય ચાલુ છે. અને લુંબિની ભગવાન બુદ્ધનું જન્મ સ્થળ પણ છે, એ પણ યાદ રાખીશું આપણે. એશિયાઈ વેટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ, એશિયાઈ વેટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ આનું આયોજન છે કયા દેશમાં કરવામાં આવેલું હતું? તો એશિયાઈ વેટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ છે, ઓકે, આનું આયોજન હાલમાં જ કરવામાં આવેલું છે સાઉથ કોરિયા ખાતે. તો આન્સર આવશે સાઉથ કોરિયા. સાઉથ કોરિયામાં આ એશિયાઈ વેટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપનું આયોજન થયું છે. જેરેમી લાલ રેણુકા, ઓકે, એમણે આની અંદર છે સિલ્વર મેડલ મેળવેલો છે. 67 કિલોગ્રામની કેટેગરીની અંદર એમણે આ સિલ્વર મેડલ હાંસિલ કર્યો છે. એક બીજા પણ ખેલાડી છે વિંધ્યા રાણી દેવી, એમણે પણ આમાં સિલ્વર મેડલ હાંસિલ કરેલો છે. તો એમને પણ યાદ રાખીશું. બાકી જેરેમી લાલ રેણુકાનું કહી દો, કોમનવેલ્થ ગેમ્સ જે હમણાં થઈ હતી 2022ની, એમાં એમણે ભારતને ગોલ્ડ મેડલ અપાવેલો હતો. તો એ પણ એક એમના વિશે અગત્યનો પોઈન્ટ છે. વન ડે ઇન્ટરનેશનલ સૌથી ઝડપી એમાં 5000 રન બનાવનાર ખેલાડી કોણ બન્યા હાલમાં જ? વન ડે ઇન્ટરનેશનલમાં સૌથી ઝડપી 5000 રન બનાવનાર ખેલાડી બન્યા છે બાબર આઝમ. તો આન્સર આવશે બાબર આઝમ. બાબર આઝમ છે એ પાકિસ્તાનના ખેલાડી છે અને હાલમાં જ એમણે સૌથી ઝડપી 5000 રન પૂરા કરી લીધા છે. તો પાકિસ્તાનના પ્રસિદ્ધ ક્રિકેટર છે. 97 મેચની અંદર છે એમણે કુલ આ 5000 રન બનાવી રેકોર્ડ તોડ્યો છે. હસીમ આમલા છે એમનો રેકોર્ડ આમણે તોડી નાખ્યો છે. બાકી હમણાં જ એક નવો રેકોર્ડ નોંધાવેલો છે આઈપીએલમાં. 7000 રન બનાવનાર સૌથી પહેલા ખેલાડી બની ગયા છે. અત્યાર સુધીમાં કોઈ ખેલાડીએ 7000 રન નથી બનાવેલા. વિરાટ કોહલી સૌથી પહેલા ખેલાડી બન્યા છે આઈપીએલમાં 7000 રન બનાવનારા. આઈપીએલના થોડાક અગત્યના મુદ્દા કહું, કેમ કે ઓરેન્જ કેપ એવોર્ડ શુભમન ગિલને મળ્યો હતો. ઓકે, આ ઉપરાંત તમને એક પ્રશ્ન પૂછું, પર્પલ કેપ એવોર્ડ કોને મળ્યો હતો?
બરાબર. અને વિજેતા કોણ હતું આઈપીએલ ની અંદર? ઓકે, તો વિજેતા હતું ચેન્નાઈ સુપર કિંગ. તો એ પણ યાદ રાખીશું. ફાઇનલમાં ગુજરાત ટાઇટનને હરાવેલું. તો બસ તમારે મને ખાલી એક પ્રશ્નનો આન્સર આપવાનો છે, ઓકે, કે પર્પલ કેપ એવોર્ડ કોને મળ્યો હતો? ઇમર્જિંગ પ્લેયરનું પણ યાદ હોય તો કહી દેજો, ઇમર્જિંગ પ્લેયર ઓફ ટુર્નામેન્ટનું આઈપીએલનું, બરાબર. તો એ પણ યાદ આવે તો લખી નાખજો. આઈએનએસ મગર એમને સેવા નિવૃત્ત કરવામાં આવેલું. તો આઈએનએસ મગર છે એ કઈ કંપની બનાવેલું છે? તો આ ગાર્ડન રીચ શિપબિલ્ડર એન્જિનિયર લિમિટેડ બનાવેલું છે. આન્સર આવશે ગાર્ડન રીચ શિપબિલ્ડર એન્જિનિયર લિમિટેડ. 36 વર્ષ સેવા આપી નૌસેનામાં અને ત્યારબાદ આને ડીકમિશન કરી દીધું, સેવા નિવૃત્ત કરી દીધું. તો આ જહાજ શું કામ અગત્યનું છે? તો આ જહાજ એટલા માટે અગત્યનું છે કેમ કે આ ભારતીય નૌસેનાનું સૌથી પહેલું સ્વદેશી જહાજ છે. સૌથી પહેલું સ્વદેશી જહાજ છે ભારતીય નૌસેનાનું. 36 વર્ષ સેવા આપી, હાલમાં ડીકમિશન કરી દીધું. કોણે બનાવ્યું હતું? ગાર્ડન રીચ શિપબિલ્ડર એન્જિનિયર લિમિટેડ આ જહાજ બનાવેલું હતું. બાકી વિશ્વ મગર દિવસ 17 જૂને આ મહિનામાં જ આવશે, ત્યારે પણ આપણે ફરીવાર ચર્ચા કરશું. વિશ્વ સાયકલ દિવસ ક્યારે ઉજવાય છે? આજે છે વિશ્વ સાયકલ દિવસ અથવા તો વર્લ્ડ બાયસાયકલ ડે. તો આની ઉજવણી છે 3 જૂને દર વર્ષે કરવામાં આવે છે. આજે 3 જૂન છે, આજે છે વિશ્વ બાયસાયકલ દિવસ. તો શરૂઆત આની થઈ એપ્રિલ 2018માં. ઓકે, સંયુક્ત રાષ્ટ્રે મંજૂરી આપી દીધી અને સૌથી પહેલી વખત 2018માં 3 જૂન આ દિવસ ઉજવાયેલો. થીમ છે સાયકલિંગ એન્ડ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ, બરાબર, એની થીમ છે. થોડાક મનને પ્રશ્નોનો અભ્યાસ કરી લઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે કે કેરળ શિલ્ડ પુરસ્કાર આનાથી હાલમાં કોને સન્માનિત કર્યું છે? તો ફાતિમા અસગરને સન્માનિત કર્યું છે. વેન વી વેર સિસ્ટર, આ એમની કૃતિ માટે એમને સન્માનિત કર્યું છે. રશીદ અર્ડોગાન હાલમાં કયા દેશના પ્રધાનમંત્રી તરીકે ફરી વખત ચૂંટાઈ આવ્યા છે? તો રશીદ અર્ડોગાન છે હાલમાં તુર્કીના નવા રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાઈ આવ્યા છે. સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા લિમિટેડ, ઓકે, સેલ તરીકે ઓળખાય છે. તો એના નવા ચેરમેન કોણ બન્યું છે? તો અમરેન્દુ પ્રકાશ છે એના નવા ચેરમેન બન્યા છે. મહારત્ન કંપની છે એટલે એમને વિશે થોડુંક યાદ રાખવું પડે. પીએમ સ્વનિધિ યોજના છે હાલમાં ચર્ચામાં હતી. તો એને કયા વર્ષે શરૂ કરવામાં આવી હતી? તો જૂન 2020માં પીએમ સ્વનિધિ યોજના છે શરૂ કરવામાં આવી હતી. હાલમાં આને 3 વર્ષ પૂરા થઈ ગયા છે. તો આન્સર આવશે જૂન 2020. કરંટ અફેરનો કોર્સ છે જીપીએસસી માટે, જેમને લેવાની ઈચ્છા છે 599માં 1 વર્ષની વેલિડિટી મળશે. 3 મહિના માટે જોતો હોય તો 299માં તમે લઈ શકો છો. ઓકે, તો જેમને પણ ઈચ્છા છે વહેલી તકે કરંટ અફેરના કોર્સમાં જોડાઈ શકે છે.